મસરી બધી મરી જાય તરત. બહુ સારી છે. આ 10 દિન મેલ પડ્યા ફૂટ્યા. મેળો પણ બનાવેલો છે. ગામડાનું જીવન કાંક જો આવી રીતના હોય મિત્રો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાં જ છો. તો આજના વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. તો મિત્રો આજે તો આપણે પાછું જવાનું છે વાડીએ. તો વાડીનો પાછો બ્લોગ બનાવવાનો છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો હાલો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ વાડી તરફ. અત્યારે ગામડાની મોજ છે. આ બધા જો ગાવું ને ભેહું ને એવું બધું હાલ્યું જાય. અને કાંતિભાઈ પણ અત્યારે ઢોર મેકવા જાવ છો. કાંતિભાઈ ઢોર મેકવા જાય. ગામડાનું જીવન કાંક જો આવી રીતના હોય મિત્રો. પાણી પણ ભરાઈ રહ્યું છે. અહીંથી આપણે પાણી ભરવાનું છે. પાણી ભરી પછી મિત્રો અત્યારે પૂગી ગયા છે આપણે વાડીએ. અને વાગી ગયા છે સવારમાં 8. થોડુંક થઈ ગયું છે મોડું, પણ આપણે પૂગી ગયા અત્યારે વાડીએ. અને વાડીનું વણ કગજો અત્યારે થોડું ઘણું સુધરી ગયું છે. પહેલાં કરતાં તો ઘણું બધું સારું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો પછી હવે છે ને આપણે આ મોઢે લગાવી લેવાનું છે તેલ અને પાવડર. એનાથી આપણે મોઢું પણ બળે નહીં, કારણ કે દવા અડે તો પછી મોઢું બહુ બળશે અને તડકો ને એવું બધું ભેગું થઈ જાય એટલે નકરી ખંજવાળ ને એવું બધું આવ્યા રાખે. તો અત્યારે જો મિક્સ કરે છે પાવડર ને તેલ, એવું બધું આપણે મોઢે લગાવવાનું છે. હા એ નહીં બોલે મેલ પાસે મેલ તો માહિતી છે આપણે મારો પંપમાં ગાવડો નીકળી ગયો બરોબર. એ રોપડી જાય છે મોઢે. તો મિત્રો અત્યારે તડકો બહુ જ થઈ ગયો છે અને તડકો પણ લાગી રહ્યો છે. અને આપણે જો પરસેવે રેપજેપ થઈ ગયા. અને આપણે આગળનો એક વિડીયો મેકેલો છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. અને એ વણ જોજો અને પછી ત્યાર પછીનું આ વણ જોજો. ખાલી અઠવાડિયામાં આપણે પહેલાં ગુરુવારે આવ્યા હતા ત્યારે આપણે વણ કેવું હતું અને અઠવાડિયા પછીનું વણ કેવું થઈ ગયું. એટલે અત્યારે જો આપણે દવાનું એનો રાઉન્ડ મારી દેવી ને એટલે પછી ઉપાધિ નહીં. અને મારે પણ ટ્રેક્ટર આજે શીખવાનું છે, તો હું કઈ રીતના ટ્રેક્ટર રાખું એ પણ તમને બતાવવાનું છે. કારણ કે આપણે કોઈ ટ્રેક્ટર હાંકેલું નથી અને આજે પહેલી વખત પાછા ટ્રેક્ટર હાંકવાનું. અને હવે આપણે કેટલા પગ ચાટવાના છે તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આજ તો આપણે આખું ખેતર કમ્પ્લીટ જ પૂરું જ કરી નાખવાનું, કારણ કે વણ અત્યારે બહુ જ અમારું એટલામાં બધા કરતાં અમારું વણ સારું છે, સુધરી ગયું છે બહુ. અને જો આપણે દવા પણ અત્યારે આ છાંટી રહ્યા છે. તો આ દવા છે. સારું હાલો મિત્રો, આપણે પંપ પણ અહીંથી ભરી લેવી અને પછી આપણે હજી તડકો ન થાય ને પહેલાં ફટાફટ આપણે આપણું કામ કરી નાખવી. દિવસ પહેલાં આવેલા હતા ત્યારે તમે કપાસ જોયો હતો, ત્યારે કેવડો નાનો નાનો હતો અને અત્યારે તમે જોઈ શકો છો. અને આ એક વેત ડોકા અત્યારે વધી રહ્યા છે. સમજો કુણપ કેટલી આવી છે અને લીલું પણ કેટલું બધું થઈ ગયું છે. વણ કેવું બધું મસ્ત થઈ ગયું છે, કારણ કે આપણે પાયું એનું આપણને વળતર મળી જાય. એટલે આપણે મહેનત કરવી એટલું એનું ફળ તો આપણને મળે, એ તો ફાઇનલ જ છે. આવું બધું વણ કાંક મસ્તીનું થઈ ગયું છે હવે. જો મિત્રો, આપણે ખેતીમાં તો હંમેશા કામ કરવું જ પડે, કારણ કે આપણે ખેતીમાં કામ કર્યું ને એટલે શરીરમાં ગમે એવો રોગ હોય ને તાત્કાલિક હોયો જાય. કારણ કે પરસેવો જેટલો હોય રોગ કાંઈ થાય નહીં, પરસેવો એટલો હોય એટલે પરસેવામાં બધે રોગચાળો બધું નીકળી જાય. અને હવે વાગી ગયા છે 10, તો આપણે પણ ચા પીવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણે હામાં છેડે હવે જવા દેવી, ટ્રેક્ટર પડ્યું ત્યાં, અને પછી ચા પી લેવી. અને વણ જો કેટલું ફૂટેલું છે. તો સારું હાલો મિત્રો, આપણે જઈએ છીએ આમાં સીધે ચા પાણી પી લેવી. ચા પણ આપણે અહીંયા મેકી દીધી છે ચૂલા ઉપર. ચા દેશી ચૂલો અને પબ જો આપણે 3 પબ છે
3 પગથી દવા છાંટવી છે એટલે 20 વીઘા છે એટલે આપણે થોડી વારમાં દવાનું કામ પણ પૂરું થઈ જાય અને પછી આપણે દવા દેવાનું છે ઘરે. જો અત્યારે દવા આપણે છાંટીએ ને પછી વાહ આપણે જોવે છે કે કેવું કે રિઝલ્ટ આવ્યું છે. કેમ છે રેડી છે? હા, મછલી મરી જાય, મછલી બધી મરી જાય તરત. દવા બહુ સારી છે. અવડું વણ છે. હા, જો અમારે અવડું વણ છે અને 7 દિવસ પહેલાંનું તમે એ વણ પણ જોઈજો ત્યારે વયા છે વયા. જો એ પણ અત્યારે ટ્રેક્ટરનો ડ્રાઈવર છે, માથી નાનો છે પણ એ ડ્રાઈવર થઈ ગયો છે. તો હાલો એ આપણને થોડુંક ટ્રેક્ટર બહાર કાઢી દે અને ત્યાર પછી મારે હાંકવાનું છે. મિત્રો અત્યારે હવે અમે દવા છાંટીને ત્યાં થઈ ગયા છીએ. મારા પપ્પા પણ હાલી આવે છે પાછળ અને મારો ભાઈ હવે ટ્રેક્ટર રાખવાનો છે. આમ તો એને ઓછું ફાવે છે પણ આમાં હાંકવા દેવી એટલે આવડી જાય એને. ઓય હાલ ઘરે. ઓય હાલ ઘરે. તો હાલો મિત્રો ઉગી ગયા છે હવે આપણે ગામમાં
અને આ તો આપણો આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.